અરે પણ આવવાનું છે તમને, મેં ઇન્વિટેશન મોકલી દીધું છે, તમને મળી જશે ઇન્વિટેશન, ઠીક છે? હા ચલો મળી લઉં છું. બોલ. હા રાજુ, અરે વો લિસ્ટ દે મુજે. હા યે જીતને જીતને કો મેં ઇન્વિટેશન ભેજા ને મેને, વો ઉનકા સબકા ધ્યાન રખના હૈ. યાદ રહે કે હોટલ કા નામ નહીં ખરાબ હોના ચાહિયે, જીતને ભી રૂમ હૈ સબ ક્લીન રખના, ઠીક હૈ? ઓર સારે જીતને ભી ઇન્વિટેશન દીયે વો પહેલે તું ચેક કર લે, ફિર મુજે જો ભી એસી પ્રોબ્લેમ લાગે તો મુજે ફોન કરિયો, ઠીક હૈ? હા અરે યાર ઇન્વિટેશન થી યાદ રહે, મેં તો બુરાને તો ઇન્વિટેશન આપી નથી. ચાલ પહેલા હો ના બુરાને ફોન કરી લઉં છું. ચાલ મારું ઘર આ મીટર વાળાએ જ કહી નાખીશ, અને એવું પાછું વાપર્યું છે કે નવું ઇલેક્ટ્રિક મીટર કે પેલું શું ઓનલાઈન ખબર નહીં કેવું આવવાનું છે. આ જૂનામાં 8000 બિલ આવ્યા, પેલું નવું આવશે શું થશે? આ લોકો ધમાલ્યા અંતિ નહીં કરતા. કોકની ઉપરનો ફોન આવ્યો પાછો. આ નવો નંબર? હલો. હા ભૂરો બોલે છે? ના તા તો ભૂરાનું મોઢું બોલો છે. તમે કોણ? અરે હું સન્ની વાત કરું છું. કોણ સન્ની? અરે પોપટ કાકા નો સન્ની. છછુંદ્રા વેળા કર્યા હતા તો પોપટ કાકાએ દારૂ પીને માર્યો તો તારે મળ્યા હતા. ત્યાં તો ગયો ગયો, પછી આપણે હમણાં ફોન કર્યો. તારી વાત સાચી છે. હવે મારી વાત સાંભળ, મેં તને એટલા માટે ફોન કર્યો છે કે તારે હવે સૌથી જે મોટી હોટલ છે ને એનું ઇન્વિટેશન હું તને મોકલું છું, તને ને ભાભી ને, તો આવવાનું ભૂલતો ના, ઠીક છે? વાહ ભાઈ વાહ, કેવું કેવાય નઈ. અહીંયા કે તારા બાપા જોડે હોટલમાં ભજીયા ખાવાનું પૈસા નતા, અને તું અત્યારે ગોવામાં જઈને હોટલ ખોલી આવ્યો. હા હા, ક્યારે આવવાનું છે? છોડ્યો પાછળ ભસકાઈ ખાતું હતું, અને અત્યારે બોલો ગોવા રમણીય ચડ્યું છે. એ બધું તો ઠીક, પણ આ ગોવા જવાનું છે પહેલી વખત, અને એમાં જો ભૂરી જોડે છે તો મજા નહીં આવે. એટલે હવે એક કામ કરું, ભૂરી ગમે તે બોનું બતાવી અને અહીંથી રવાના કરું, અને દીવાન લઈ ઉપડી જાઉં ગોવા જોવા. આ માણસને કેટલી બૂમો પાડવાની. સાંભળો છો, અહીંયા આવો ને, મારે કામ છે તમારું. આખું વેકેશન પૂરું થવા આવ્યું, તમે મને ક્યાંય ફરવા નહીં લઈ ગયા. આપણે છોકરા સાથે ચિંતા. હું છોકરાઓની વાત નથી કરતી, તમે મને ફરવા લઈ જવાના છો કે નહીં એમ કો પહેલા મને. આ તેમ ચોખ્ખી ચોખ્ખું કેને કે ફરવા જવું છે, જો હમણાં પૈસા નહીં એટલે કોઈ સપનો ના જોતી. આ તમારી સાથે લગ્ન કરીને આવીને એ પછી આખો દિવસ છે ને ઘરના વૈતરા કરીને થાકી જઉં છું, આખી રાત ઊંઘ નથી આવતી, તો સપના ક્યાંથી આવે? અરે તમારી પાસે કયા દિવસે પૈસા હોય જ છે? એક નંબરના લુખેસ છો, લુખેસ. એ તો હું તને વૈતરો કરાવું છું, એમ કહેવા માંગેસ તું? હું એમ કહેવા નથી માંગતી, આ વખતે તમારે મને ફરવા લઈ જવી પડશે, હું કોઈ બહાનું નહીં ચાલવા દઉં. બોલો, અહીં રૂપિયા વગર મરવા જેવું થાય છે, અને ફરવા જવું છે. તમે છે ને આમ બબડ્યા ના કરો, ફરવા જવાનું શું કરવાનું છે એ મને કહો, નહીં તો બીજો રસ્તો મારી પાસે છે કે હું મારા પિયર જતી રહું. આજે બીજો રસ્તો છે ને એ બરોબર છે, તું તાર પિયર જઈ આવે, અને અમે તું ત્યાં જઈને આવીશ ને એટલે તને એવું જ લાગશે કે મોટું ચિડિયાઘર ફરીને આવી હોય એવું. એટલે એટલે તું મહારાષ્ટ્રમાં રહું છું, દારૂ પિયર મહારાષ્ટ્રમાં, એટલે તમારા ઘર મોટા મોટા પ્રાણીઓ હોય પક્ષીઓ હોય, એટલે કહ્યું મેં. આ તો મને બધી જ ખબર પડે છે કે તમે શું કહેવા માંગો છો, મને ખબર જ હતી કે તમારાથી કશું નહીં થાય, એટલે મેં મારા પપ્પાને કહીને ટ્રેનની બે ટિકિટો કરાવી દીધી છે. તમારે પણ મારી સાથે આવવાનું છે. હે? આપણે બંને નહીં? હા તો અમે કેટલો સમય થઈ ગયો તમે મારા ઘરે નથી આવ્યા, અને મને આમ એકલા જતા બીક લાગે.
એની ધૂરી તારાથી આખી દુનિયા બીવસ અને તું કોનાથી બીવસ? અને જો હું હાથું કહી દઉં માથી નહીં અવાય, હમણાં ખેતરનું કામ ચેલું બધું બાકી છે અને આખરે ટોંબા લાલે આગાહી કરી છે કે વરસાદ જેમ તેમ પડવાનો છે. તે મને ખબર જ હતી કે તમે નહીં જાઓ એટલે મેં મારી એકલીની જ ટિકિટ કરાવી. આ તો હું જોતી હતી કે તમે શું કહો છો. હા છે, મારો મને એવું લાગ્યું મારો પ્લાન બગડી જશે. શેનો પ્લાન? પ્લાન પ્લાન એટલે છોડવો, ખેતરમાં છોડવો નહીં રોપવાનો, એ પ્લાનની વાત કરે. તું યાર બહુ પૂછપૂછ કરું છું હમણાં. મારું એક થોડુંક કામ છે ખેતરનું, એ હું પતાવીને આવું. પૂછવું તો પડે જ ને, ના પૂછીએ તો શું શું કરવા બેસી જાય. અલે રખલા બધી વાત સાચી, તને મેં મોકલ્યો તો લેવા, તો તને આટલી બધી વાર કેમ લાગી? રસ્તામાં પીવા બેસી જતો ખૂ. જો દેવા, હું તને ચોથી વાર કહું છું, હવે જ્યોથી વાપરજે દિયો. હા બોલ. હું રસ્તામાં આવતો તો અને મને એક મહારાજ મળ્યા, અને મહારાજે મને એક દવા આપી. દેશી દારૂ દવા આપી? ના લ્યા, તો પાવડર આપ્યો. પાવડર એટલે એને પાણી નાખીને બનાવે શું તો દેશી દારૂ બની જાય? પણ મારી વાત ધ્યાનથી વાપર. જો એ પાવડરને છે ને હાથમાં લેવાનો, હા, પછી આપણી ઓશિયો બંધ કરી દેવાની, હા, અને સામેવાળી ઓશિયોમાં ફૂંક મારો ને એટલે એને 5 મિનિટથી દેખાતું બંધ થઈ જાય. હવે હું તને એવી ફૂંક મારે ને કંબાલાની આગાહી પહેલા તું ઉડી જાય, સમજો? સમજી ગયો. અને શું બે ફૂંકા ફૂંક કરો સદીઓ. હા જો ને યાર, મને કોઈ બાવો મળ્યો તો દવા આલી છું કે શું આલ્યું છું. એટલે શું લે, શું કહે દેવો? મને મહારાજે એક પાવડર આપ્યો છે. એ પાવડર એવો છે કે આપણે હાથમાં કાઢીને ઓશિયો બંધ કરીને સ્વામિનારાયણ ઓશિયો ફૂંક મારીએ ને તો એને 5 મિનિટથી દેખાતું બંધ થઈ જાય. હા, ફેંક ફેંક કરે છે દર વખતે. મારી વાત હોય, તું એમ કહું છું કે ભાઈ બાબુ પાવડર આવ્યો છે, તો પાવડર કામ કરે છે કે નહીં કરતો ખબર કેમ નહીં પડે આપણે? અરે તો પાવડર વાપરીને જોઈ લેનો ફૂંક મારી. એટલે પણ તું નો તું કહું છું કે ફૂંક માર્યા પછી દેખાતું બંધ થઈ જાય, તો જોવાનું જ છે એમનું. કોની વાતોમાં ના એ ખોટી ખોટી વાર્તા સોની તું. હા એ બધું મેં જાય. હા તો હું તને શું કહું છું કે પેલા સંજ્ઞાને ઓળખ્યો તે? સંજ્ઞો એટલે સંજ્ઞો પેલા પોપટ કાકાનો છોકરો. હા હા, પોપટ કાકાનો સંજ્ઞો સચુંદર આપણી સોડીઓ પાછળ ફરફર કરે છે. હા મારી અને પુરી ની ટિકિટ મોકલી છે. હા એટલે હું પુરી ને લઈને જઉં, આટલા સૌથી પહેલી વખત ગોવા જઉં છું તો પુરી જોડે ભાઈ મજા ના થાય એટલે જવાનું ખરું, પણ આપણે બે જવાનું એમ કહું છું. શું વાત કરે છે? હા તો જઈએ ને, ગોવા બહુ મજા આવશે. ગોવા શું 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 હેડ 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 પુરી ભાભી ની ટિકિટ માં દેવો ચમ ના આવે. લે રખલા, હું હાડી પહેલ લે તક લેવા દેવા છે. પુરી ભાભી ક્યાં જશે? એટલે એ હું એને સમજાઈને આવ્યો છું, એ એને પિયર જવાની છે. અને વાપરજી એ કજું કહેતો નહીં હો ભૂરી ના. હા ભૂરા હું શું કહું છું માં ભાઈ, જો તું ને દેવો તો જાવ છો ગોવા, તો ભેગા ભેગું મને લેતા જાવ કે તું મારે ગોવા જવાનું થઈ જાય. લે પણ ટિકિટ બેસે એટલે નહીં તો તને લઈ જાય. પેલી મારી બાઈક પડી છે બરોબર, એને હાચવજે. આ ડાવરો જગતો નહી ગઈ ફરવા બરવા, આની કરાય બન્યું સમજો. ચલો ભૂરીને ફોન કરી લો. કાય સુટલો હે, ही माझी आईला पण आहे ना. कोणाचा फोन आला?
હેલો હેલો, હું રેશમા બોલું છું. રેશમા? કોણ રેશમા? અરે યાર સુધા. હા સુધા, બોલ બોલ. અરે ક્યાં ખોવાઈ ગઈ તું? અને એમ કે અત્યારે ક્યાં છે તું? યાર સૌથી પહેલા તો તને સોરી કહેવા માંગુ છું કે હું તારા મેરેજમાં ના આવી શકું. અરે તું મેરેજમાં ના આવી તો કંઈ નહીં, પણ તે મને ગૂગલ પેથી ચાંદલો તો કર્યો તો ને. સારું સારું, તું એક કામ કર, વોટ્સઅપ ચેક કર, હું તને ગોવાનું ટિકિટ મોકલું છું અને તું ફટાફટ ગોવા આવી જા. અરે પણ ગોવા? અરે પણ આમ અચાનક? અરે યાર તું ગોવા આવે તને બધું સમજાવીશ. પહેલાં તું ફટાફટ તૈયારી કર અને ગોવા માટે પેકિંગ કરી લે. સારું સારું, બાય બાય. મારું કામ તો થઈ ગયું. હું ભૂરાને ફોન કરું. ભૂરાનો ફોન નથી લાગતો. એક કામ કરું, રગલાને ફોન કરું. આ લોકો છે ને સાથે જશે. જો જૂઠું ના બોલીશ, મને ખબર છે તારી સાથે જ છે. ચલ ફોન આપ. અરે ભાભી સીધું તો ખરી, એ મારી જોડે નથી. એ ક્યાંથી મારી જોડે હોય? એ તો ગોવા ગયો છે. હે, ગોવા? મેં થોડી કીધું ભાભી, એ તો તમે કીધું. મેં શું કીધું? એજ કે તારા ભાઈ ગોવા ગયા. હે દેવા દેવા દેવા, નક્કી આ રગલા ઢોસલું ગેલાય. માલા પણ એડાઉન ટાકેલ. મૂક ફોન. બચી ગયો. બુરી ભાભી ને ખબર પડી ગયો તો દેવો મને પહેરાઈ દે. મને તૈયારી કરવા દે, ગોવા જવાની ને તો પેલા બે ભાગી જશે. તમારો ફોન કેમ નતો લાગતો? એકો પેલા તમે તો બોલ્યા કે ટ્રેન માં છું. નક્કી એ લોકો ઢોસલું ગેલે નક્કી. અરે શાંતિ ઠેવ. વ્યા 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 કરું તો લઈ થઈ આચા આવાજ નહીં હતે. એ તો તું ભી લોકો નહીં આઈકું દેતે અને હિલા પણ. હલો અભય, હું તને જે કહું દેવાની બાધા પૂરી કરવા હતા તમે આબુ અંબાજી જઈએ છે બરોબર? અરે પણ મારી કઈ બાધા બાકી છે? આ દેવા ભાઈ તો ના પાડે છે, એમની કોઈ બાધા નથી. એ દેવાને યાદ નહીં, મને યાદ છે એટલે મેં તને કહ્યું. એમની બાધા તમને ક્યાંથી યાદ હોય? અહીંયા દેવા દેવા દેવા, નક્કી દાળ માં કઈક કાળું છે. આ રગલો મારી આગળ જે લવારી કરી ગયો ને એ સાચી જ છે. પણ પેલા છે ને મને ગોવા જવાની તૈયારી કરવા દે. અરે દેતી દેતી શાંતિ ઠેવા. કે વાચે બે બે કરું ઠેવલે. યાનલા ઇથા શાંતિ નઈ અને ત્યાલા તીથા શાંતિ ને ઇથા માલા શાંતિ નઈ. તારા મુજી સર છે મુજી સર. આજે અગર અમર તું તું ભૂરીનો ફોન ચાલતો તો તું વચ્ચે શું બોલ્યો કે મારી કઈ બાટા છે? અમર ભૂરી ખબર પડી જાય તો
મિનિટ આદમી મોડા.